અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાંથી કફ સિરપનો જથ્થો ઝડપાયો છે। કફ સિરપની બોટલનો નશા માટે ઉપયોગ કરવામાં આવતો હતો। એસઓજીની ટીમે હાલ તો આ કફ સિરપની 101 બોટલો જપ્ત કરી છે। ફિરદોસ મસ્જિદ પાસેની સોસાયટીમાંથી આ કફ સિરપનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે। આ સાથે નાસિક મોહમ્મદ હનીફ શેખ નામના વ્યક્તિના ઘરેથી આ જથ્થો મળ્યો છે। 22,000ની કિંમતની સિરપની બોટલ સહિત 77,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે। એસઓજી પોલીસે હાલ તો આરોપીની પણ ધરપકડ કરી છે। 101 બોટલ કફ સિરપ અહીં ઝડપી પાડવામાં આવી છે। આ સાથે એક આરોપીની પણ ધરપકડ કરાઈ। અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાંથી કફ સિરપનો જથ્થો ઝડપાયો છે। કફ સિરપની બોટલનો નશા માટે ઉપયોગ કરવામાં આવતો હતો। એસઓજીની ટીમે હાલ તો આ કફ સિરપની 101 બોટલો જપ્ત કરી છે। ફિરદોસ મસ્જિદ પાસેની સોસાયટીમાંથી આ કફ સિરપનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે। આ સાથે નાસિક મોહમ્મદ હનીફ શેખ નામના વ્યક્તિના ઘરેથી આ જથ્થો મળ્યો છે। 22,000ની કિંમતની સિરપની બોટલ સહિત 77,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે। એસઓજી પોલીસે હાલ તો આરોપીની પણ ધરપકડ કરી છે। 101 બોટલ કફ સિરપ અહીં ઝડપી પાડવામાં આવી છે। આ સાથે એક આરોપીની પણ ધરપકડ કરાઈ।